હેલો ફ્રેન્ડ્સ, વિવેકાનંદ નોલેજ હબમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવનારી નાયબ હિસાબનીશની પરીક્ષા માટે અતિ ઉપયોગી એવો ટોપિક્સ ભારતની નિયમનકારી સંસ્થાઓ વિશે જોવાના છીએ. તો જોઈએ મિત્રો, ભારતની નિયમનકારી સંસ્થાઓ. સૌ પ્રથમ આપણે જોઈએ સેબી. સેબીનું પૂરું નામ સિક્યુરિટી એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા છે. આ ફૂલ ફોર્મ ખાસ યાદ રાખવું, પરીક્ષામાં પૂછાઈ શકે છે. આ ઉપરાંત પણ તમારે સેબીની રચના, એનું મુખ્યાલય, એમના વર્તમાન અધ્યક્ષ અને સેબીનો અધિનિયમ આવી વસ્તુઓ ખાસ યાદ રાખવી, જે પરીક્ષામાં તમને વારંવાર પૂછાતી હોય છે. સૌપ્રથમ આપણે જોઈએ સેબીની રચના. 12 એપ્રિલ 1992 ના રોજ સેબીની રચના થયેલી છે. વર્તમાનમાં સેબીનું મુખ્યાલય મુંબઈ, મહારાષ્ટ્રમાં આવેલું છે. સેબીનું અધિકાર ક્ષેત્ર ભારત સરકાર અંતર્ગત આવે છે. વર્તમાનમાં સેબીના અધ્યક્ષ માધાબી પુરી બુચ એ વર્તમાનમાં સેબીના નવનિયુક્ત અધ્યક્ષ છે. સેબીનો અધિનિયમ 1992 અંતર્ગત એમની સ્થાપના થયેલી છે. ક્ષેત્રીય કાર્યાલયો 4 સિટીમાં આવેલા છે, જેવા કે દિલ્હી, કલકત્તા, ચેન્નાઈ અને અમદાવાદ. આવા 4 સિટીમાં સેબીના ક્ષેત્રીય કાર્યાલયો આવેલા છે. અને આ ઉપરાંત પણ સેબીના 20 વિભાગો આવેલા છે. હવે જોઈએ ટ્રાય. ટ્રાયનું પૂરું નામ ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયા છે. આમાં પણ તમારે રચના, મુખ્યાલય, અધ્યક્ષ અને એક્ટ, આ 4 વસ્તુ યાદ રાખવાની છે. સૌપ્રથમ જોઈએ ટ્રાયની રચના. સ્થાપના 20 ફેબ્રુઆરી 1997 ના રોજ ટ્રાયની રચના કરવામાં આવી છે. ટ્રાયનું મુખ્યાલય નવી દિલ્હીમાં આવેલું છે. ભારત સરકારના અધિકાર ક્ષેત્ર અંતર્ગત કાર્ય કરે છે. ટ્રાયના અધ્યક્ષ ડોક્ટર પી.ડી. વાઘેલા, આ યાદ રાખવાનું છે ખાસ. ટ્રાયનો અધિનિયમ 1997 ના એક્ટ દ્વારા ટ્રાયની સ્થાપના કરવામાં આવી છે. અને ટ્રાયનો ઉદ્દેશ્ય સ્વતંત્ર નિયમનકારી સંસ્થા તરીકે કાર્ય કરવાનો છે. આગળ જોઈએ ઇરડા. ઇરડાનું પૂરું નામ ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી છે. ઇરડા એની રચના એટલે કે સ્થાપના 1999 ના કાયદા મુજબ ઇરડાની સ્થાપના કરવામાં આવી છે. વર્તમાનમાં હેડક્વાર્ટર હૈદરાબાદ, આંધ્રપ્રદેશ, તેલંગાણામાં આવેલું છે. અધિકાર ક્ષેત્ર ભારત સરકાર અંતર્ગત કાર્ય કરે છે. ઇરડાના અધ્યક્ષ વર્તમાનમાં સુભાષચંદ્ર ખુટિયા છે. ઇરડાનો અધિનિયમ 1999 નો છે. અને ઇરડાનો ઉદ્દેશ વીમા પોલિસી ધારકોના હિતોનું રક્ષણ કરવાનું છે. ભારત સરકારની એક એજન્સી તરીકે કાર્ય કરે છે. આગળ જોઈએ હવે જોઈએ પેન્શન ફંડ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી. એની સ્થાપના 23 ઓગસ્ટ 2003 માં કરવામાં આવી છે. મુખ્યાલય નવી દિલ્હીમાં આવેલું છે અને ભારત સરકાર અંતર્ગત કાર્ય કરતી સંસ્થા છે. વર્તમાન અધ્યક્ષ સુપ્રતિમ બંદોપાધ્યાય એ વર્તમાન અધ્યક્ષ છે. એમનો અધિનિયમ 2013 ના અધિનિયમ અંતર્ગત એની રચના કરવામાં આવી છે. અને સ્થાપનાનો ઉદ્દેશ વૃદ્ધો માટે પેન્શન માટે કાર્ય કરતી એક સંસ્થા છે. અને ભારત સરકારની એક એજન્સી તરીકે કાર્ય કરે છે. આગળ હવે જોઈએ કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા. એની રચના 2003 માં કરવામાં આવી છે. સીસીઆઈ નું મુખ્યાલય નવી દિલ્હીમાં આવેલું છે અને ભારત સરકાર અંતર્ગત કાર્ય કરે છે. વર્તમાન અધ્યક્ષ ખાસ યાદ રાખવાનું છે અશોક કુમાર ગુપ્તા. અશોક કુમાર ગુપ્તા એ વર્તમાન અધ્યક્ષ છે. અને એનો અધિનિયમ છે 2002 ના અધિનિયમ અંતર્ગત 2003 માં સ્થાપના થઈ છે. ઉદ્દેશ્ય છે કે ભારત દેશમાં સ્પર્ધાને પ્રોત્સાહન આપવું અને ભારત સરકારની એક એજન્સી તરીકે કાર્ય કરે છે. મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવશો. મિત્રો, વિવેકાનંદ નોલેજ હબમાં તમને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી માહિતી, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી મટીરિયલ અને આ ઉપરાંત પણ અવનવા જ્ઞાનસભર વિડીયો મળતા રહેશે. તો આપ મારી ચેનલમાં હજી નવા હોવ તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન અવશ્ય પ્રેસ કરશો, જેથી મારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમ મળી રહે. થેન્ક યુ.